આજે ધોરણ છે ભારતનું સંવિધાન અને જાહેર વહીવટી બિન સચિલમાં ખૂબ જ મોસ્ટ એમ્પિક એવા સવાલો અને 50 માર્ક્સનું જાહેર વહીવટ અને બિન સંવિધાન પૂછાય છે. તો મિત્રો તમે એમાં પહેલી વખત આવ્યો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન છે. સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ આવશે તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. ભાગ 4 76 નંબરનો પ્રશ્ન. ભારતીય સંસદમાં વિરોધ પક્ષની પ્રથમ મહિલા નેતા કોણ છે? તો સોનિયા ગાંધી. 77 નંબર. મુખ્ય ચૂંટણી અધિકારીની નિમણૂક કઈ અનુચ્છેદ નીચે થાય છે? તો 324. 78 નંબર. નાણાં પંચની નિમણૂક કેટલા વર્ષે થાય અને કઈ અનુચ્છેદ નીચે થાય છે? મુજબ 5 વર્ષે થાય છે અને 280 અનુચ્છેદ મુજબ થાય છે. 79 નંબરનો પ્રશ્ન. અનુચ્છેદ 370 કયા રાજ્યને લગતી છે? તો 370 જમ્મુ કાશ્મીર લગીને. ખૂબ જ મોસ્ટ એવા પૂછે કે બહુ વખત સવાલ પૂછે કે એવી રીતના પણ પૂછે કે જમ્મુ કાશ્મીરની કઈ અનુચ્છેદ લાગુ પડે છે? તો અનુચ્છેદ 370. 80 નંબરનો પ્રશ્ન. ભારતમાં પ્રથમ સ્ત્રી પ્રધાન કોણ હતા? તો રાજકુમારી અમૃતા કૌર. ખાસ એવું પૂછાય કે સ્ત્રી પ્રધાન કોણ હતા? તો રાજકુમાર અમૃતા કૌર હતા. 81 નંબર. ગુજરાત રાજ્યના પ્રથમ સ્ત્રી પ્રધાન કોણ હતા? તે ઇન્દુમતીબહેન શેઠ. પહેલામાં ભારતનું પૂછ્યું છે રાજકુમાર અમૃતા કૌર અને ગુજરાતમાં ઇન્દુમતીબહેન શેઠ હતા. 82 નંબરનો પ્રશ્ન. લોકસભાની પ્રથમ મહિલા સભ્ય કોણ હતી? તો રાધાજી સુબ્રમણ્યમ. 83 નંબરનો પ્રશ્ન. ભારતની પ્રથમ સ્ત્રી રાજદૂત કોણ હતી? તો વિજયલક્ષ્મી પંડિત. 84 નંબર. રાજ્યસભાની પ્રથમ મહિલા સભ્ય કોણ હતી? તો નરગિસ દત્ત. 85 નંબરનો પ્રશ્ન. લોકસભામાં પ્રથમ વિરોધ પક્ષના નેતા કોણ હતા? તો વાયવી ચવાણ. 86 નંબર. પંચાયતી રાજ પ્રણાલી શેના પર આધારિત છે? તો સત્તાના વિકેન્દ્રીકરણ પર આધારિત છે. 87 નંબર. ભારતમાં પંચાયતી રાજ અધિનિયમ ક્યારે લાગુ પડ્યો છે? તો 24 એપ્રિલ 1994ના દિવસે. 88 નંબરનો પ્રશ્ન. સૌથી વધારે સમય સુધી વડાપ્રધાન પદ કોણે રહ્યું છે? તો જશે બાબુ જગજીવન રામ. 89 પરનો પ્રશ્ન. સૌથી ઓછી વિધાનસભાની બેઠકો કયા રાજ્યને છે? તો સિક્કિમ 35 છે અને વધુમાં વધુ 60 હોય છે. આજે સૌથી ઓછી વિધાનસભાની બેઠકો કયા રાજ્યને છે? તો સિક્કિમ એક એવું જ રાજ્ય છે તેને સૌથી ઓછી છે. સિક્કિમ 32 છે અને વધુમાં વધુ ઓછામાં ઓછી 60 હોય છે અને વધુમાં વધુ 500 પર છે. 500 ને કેટલી છે? 43. આ વખતે 542 જ હતી. એક કઈ નહોતી કોને ભ્રષ્ટાચારના કારણે તેમણે રદ કરી છે કઈ બેઠક મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. 90 નંબરનો પ્રશ્ન. સૌપ્રથમ કયા ભારતીય પ્રધાનની હત્યા થઈ હતી? LN મિશ્રા. 91. સત્તા ગુમાવ્યા બાદ ફરી પાછી સત્તા પ્રાપ્ત કરનાર એક અને એકમાત્ર વડાપ્રધાન કોણ હતા? તો ઇન્દિરા ગાંધી. 92 નંબરનો પ્રશ્ન. લોકસભાની મુદત સામાન્ય રીતે કેટલા વર્ષ સુધી વધારી શકાય છે? તો 1 વર્ષ સુધી. 93 નંબરનો પ્રશ્ન. લોકસભાની બેઠકમાં નિર્ણાયક મત આપવાની સત્તા કોની પાસે છે? તો સ્પીકરની. 94 નંબર. સૌથી વધારે સમય સુધી મુખ્યમંત્રી તરીકે કોણ રહ્યું છે? તો જ્યોતિ બસુ. 95 નંબરનો પ્રશ્ન. સૌથી ઓછો સમય વડાપ્રધાન તરીકે કોણ રહ્યું છે? તો અટલ બિહારી વાજપેયી. સૌથી વધુ સમય મુખ્યમંત્રીમાં અત્યારે ચેન્જ થઈ ગયું છે. જ્યોતિ બસુની જગ્યાએ કોણ નવું એવું છે મને તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. 6 નંબર. બંધારણની કઈ અનુચ્છેદ હિન્દીની ભાષાને ખાસ મહત્ત્વ આપે છે? તો 343. 97 નંબર. ભારતમાં પ્રથમ સામાન્ય ચૂંટણી ક્યારે થઈ હતી? તો 1952માં. 98 નંબર. ભારતમાં પ્રથમ વચગાળાની સરકાર ક્યારે સ્થપાઈ હતી? તો 1946માં. 99 નંબર. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન કોણ હતા? તો જવાહરલાલ નહેરુ. અને છેલ્લે 100 નંબરનો પ્રશ્ન. સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહમંત્રી કોણ હતા? સરદાર વલ્લભભાઈ પટેલ. થેન્ક યુ. આભાર. બાય બાય.